પ્રકરણ 2 ની અંદર લગભગ આપડા બધા પ્રશ્નો થઈ ગયા, બધા સ્વાધ્યાય થઈ ગયા. પ્રશ્ન નો આવડતો એવો હોય કે પ્રશ્ન છે કે તમને નો સમજાતું હોય, બધા આવડે ને, તો હવે એ પાઠમાં આપણે ખાસ ટેસ્ટ ને અનુલક્ષીને થોડાક વિકલ્પો લેવી. બરાબર? તો અહીંયા વિકલ્પો આપ્યા છે પ્રકરણ 2 માં. પહેલો વિકલ્પ છે કે ખાલી જગ્યા પ્રાકૃતિક સંખ્યા નથી. પ્રાકૃતિક સંખ્યા નથી એમ કીધું છે, એમ નથી કીધું. નથી એટલે કે આ જે સંખ્યા આપી છે, ઓપ્શન જે આપ્યા છે કે A 1000, B 100, C 10 અને D 0. તો આમાં કઈ સંખ્યા એવી છે કે જે પ્રાકૃતિક સંખ્યા નથી? D 0. 0 કેમ પ્રાકૃતિક સંખ્યા નથી? કોઈને ખબર છે 0 પ્રાકૃતિક સંખ્યા કેમ નથી? આકૃતિ? હા, 0 એ પૂર્ણ સંખ્યા છે. અને પ્રાકૃતિક સંખ્યાને આપણે શેના વડે દર્શાવીએ? n વડે. પછી તમે આવી રીતે લખી શકો 1 2 3 4. ટૂંકમાં પ્રાકૃતિક સંખ્યા 1 થી શરૂ થાય અને પૂર્ણ સંખ્યા 0 થી શરૂ થાય. એટલે જો 1 થી કીધું હોય તો 1 2 અને 3 ની સંખ્યા પ્રાકૃતિક સંખ્યામાં આવે, પણ અહીં આપણને 0 આપ્યો. 0 પ્રાકૃતિક સંખ્યા છે નહીં, એ પૂર્ણ સંખ્યા છે. બરાબર? ત્યાર પછી 10 ગુણ્યા 6 વત્તા 7 કૌંસમાં 10 ગુણ્યા 6 વત્તા 7 બરાબર 10 ગુણ્યા 6 ખાલી જગ્યા ગુણ્યા 7. તો આ ખાલી જગ્યામાં કઈ સંખ્યા આવશે? ખાલી જગ્યામાં કોને લઈ શકાય? કૃષ્ણા? 10 ને. કેમ કે આ કયો નિયમ છે? હાલો એ ખબર પડે કે કયા નિયમનો ઉપયોગ છે. આ કયો નિયમ અહીંયા દેખાડેલો છે? ઋત્વિક? ગુણધર્મ નહીં, અહીંયા ક્યાં જૂથ બન્યા છે? વિભાજનનો ગુણધર્મ છે. ગુણાકાર માટેનો જે વિભાજનનો ગુણધર્મ છે ને, એ ગુણધર્મ છે અહીંયા. વિભાજનનો નિયમ અથવા વિભાજનનો ગુણધર્મ. એટલા માટે આ ખાલી જગ્યામાં આપણને કૃષ્ણએ જવાબ આપ્યો એ પ્રમાણે કેટલા આવશે? કયો ઓપ્શન આવશે? A. 10 ગુણ્યા 6 વત્તા 7 બરાબર 10 ગુણ્યા 6. આ પહેલી સંખ્યા વત્તા 10 ગુણ્યા 7. આપણે આ 10 નો બંને જગ્યાએ ગુણાકાર કરતા એવું શીખ્યા કે નથી શીખ્યા? અને આ જે શીખ્યા એને શું કહેવાય? વિભાજનનો ગુણધર્મ અથવા નિયમ. ત્યાર પછી ઓપ્શન નંબર 3 8 ગુણ્યા 5 કૌંસમાં ગુણ્યા 4. આ બાજુ બરાબર આપ્યું છે 8 ગુણ્યા 5, એને કૌંસમાં લઈ લીધા, 4 અલગ રાખ્યા. તો આ ગુણાકારનો કયો નિયમ છે? A ક્રમનો નિયમ છે, B જૂથનો નિયમ છે, C વિભાજનનો નિયમ છે કે D સમરૂપતાનો નિયમ છે? કયો નિયમ લાગુ પડે છે? તારા ક્રમમાં ક્યાં ફેરફાર થયો છે? ક્રમ તો લાઈન ટુ લાઈન જ રહ્યો છે. 8 તો 8, 5 તો 5, 4 તો 4. ક્રમમાં કોઈ ફેરફાર નથી થયો, એટલે આ ઓપ્શન તો આવે જ નહીં. કૃષ્ણા? વિભાજનનો નિયમ. પણ વિભાજનનો નિયમ આપણે ઉપર શીખ્યા કે એમાં સરવાળો અને ગુણાકાર બંને આવે અને એકની એક સંખ્યા 2 વખત આવે. જે અહીંયા એવું થતું નથી. કેમ કે અહીંયા કૌંસમાં દરેક સંખ્યા એક જ વખત છે. બરાબરની સામેની બાજુ એક જ સંખ્યા છે, એટલે વિભાજન નહીં આવે નહીં. અને સંવૃત્તા તો એવું કહે છે કે કોઈ પણ 2 પૂર્ણ સંખ્યાનો ગુણાકાર છે એ પૂર્ણ સંખ્યા જ મળે. એટલે ઓપ્શન હવે તો એક જ રહ્યો. કયો? જૂથ. કેમ કે એ સંખ્યા છે એ જૂથ બનાવે છે. શું બનાવે છે? આ 2 સંખ્યા પેલા 8 ગુણ્યા 5 વત્તા 4, આ 2 નું જૂથ થયું. અને અહીંયા આ 2 સંખ્યાનું જૂથ થાય છે અને આ સંખ્યા અલગ રહે છે, એટલે જૂથ થાય છે. અને જેને જૂથ નો નિયમ આપણે કહીએ. તો આ ત્રણેય ઓપ્શન સમજાય કે ન સમજાય? આવડશે? લખો. ઓપ્શન છે ખાલી જગ્યા સિવાયની દરેક સંખ્યાને ડોટ સ્વરૂપે રેખામાં દર્શાવી શકાય. આપણે જ્યારે આકૃતિ શીખતા હતા ત્યારે આ લીટી આવી હતી, યાદ કરવાનો પ્રશ્ન આવી ગયો છે આ કે ખાલી જગ્યા સિવાયની દરેક સંખ્યાને ડોટ સ્વરૂપે રેખામાં દર્શાવી શકાય. કયો કયો ઓપ્શન છે? A 5, B 7, C 11 ને D 1. તો કઈ સંખ્યાને આપણે ડોટ રેખા તરીકે દર્શાવી શકીએ? D 1 ને માત્ર તમે દર્શાવી શકો.
એક સિવાયની દરેક સંખ્યાને ડોટ સ્વરૂપે રેખામાં દર્શાવી શકાય. જો એકને ન દર્શાવી શકાય એવું મેં તમને શીખવાડ્યું હતું કે એક છે ને અહીંયા એક જ ડોટ થાય. ડોટ એટલે કે ટપકું થાય ને, તો આમાં રેખા ક્યાં બની? નો બને ને. પણ 5 હોય તો આને તેમ જોડી શકો, રેખા બને. 7 હોય તો પણ રેખા બને. 11 હોય તો ટૂંકમાં એક ની જ રેખા નો બને, બાકી બધાની રેખા બનાવી શકાય છે. 5 ની બનાવી શકાય, 7 ની બનાવી શકાય, 11 ની બનાવી શકાય, આની નો બનાવી શકાય. એટલા માટે આપણા ઓપ્શનમાં કયો જવાબ આવશે? ડી, કે એક સંખ્યા એક સિવાયના દરેકને ડોટ સ્વરૂપે દર્શાવી શકાય. ખાલી જગ્યાને ચોરસ સ્વરૂપે ડોટ દ્વારા દર્શાવી શકાય. ખાલી જગ્યાને ચોરસ સ્વરૂપે ડોટ દ્વારા દર્શાવી શકાય. ચોરસ તરીકે કોને કોને દર્શાવી શકાય? ઓપ્શન આપ્યા છે 6, 8, 4, 10. કઈ સંખ્યા કે જેમાં તમે ચોરસ બનાવી શકો? 4 ને. કેમ કે 4 ના ટપકા લઈશું, 6 લેશો તો 6 નું ચોરસ બનશે. 1, 2, 3, 4, 5 ને 6. તો શું બન્યું? લંબચોરસ બન્યો. એવી જ રીતે તમે 8 લેશો તો શું બનશે? કેમ કે 1, 2, 3, 4, 5, 6, 7, 8 બને શું? લંબચોરસ. પણ સી લેશો એટલે એમાં શું બનશે? 1, 2, 3, 4 બને ચોરસ. અને 10 ની આકૃતિ તો આપણે લંબચોરસમાં જ લઈ શકશું. તો કોનું ચોરસ બન્યું? સી. 4 નું ચોરસ બન્યું. એટલે અહીંયા તમારે જવાબમાં લખવાનું છે, મારે અહીંયા ભૂલ થઈ ગઈ છે. 4 સમજાય છે? તો ચોરસ કોનું બનાવી શકાય? 4 નું. 12 ને ડોટ દ્વારા ખાલી જગ્યા સ્વરૂપે દર્શાવી શકાય. ચોરસ સ્વરૂપે, ચષ્ટકોણ તરીકે, ત્રિકોણ તરીકે વગેરે. હવે જ્યારે આપણે આકાર શીખ્યા હતા, આ પ્રકરણની વાત કરું છું, પૂર્ણ સંખ્યામાં આકાર શીખ્યા, કે વર્તુળ આવ્યું હતું કે ચષ્ટકોણ આવ્યું હતું? એટલે આ બે ઓપ્શન તો નીકળી ગયા. હવે ચોરસ ક્યારે બને? તો કે જેમાં આવી રીતે હોય ત્યારે બને. સમજાય છે? તો હવે વધ્યું શું? તો શું બનાવી શકાય? 12 વડે આપણે ત્રિકોણ બનાવી શકીએ. એટલે સી ત્રિકોણ બનાવી શકાય. 12 ડોટ લેશો તમે ભેગા કરશો એવી રીતે. હું અહીંયા 3 લઉં છું, પણ એવી રીતે તમે 12 લેશો એટલે શું બનશે? આવી રીતે તમે ત્રિકોણ બનાવી શકશો. તો સમજાય છે? 6 ઓપ્શન આવડશે બધાને? રાઈટ નાઉ